હેલો બચ્ચા પાલટી, જય શ્રી કૃષ્ણ. ફરીથી સ્વાગત છે તમારું તમારા ફેવરિટ એવા યુટ્યુબ ચેનલ એટલે કે રોહિત કેર ફિઝિક્સના વધુ એક શાનદાર જબરદસ્ત એવા લેક્ચરની અંદર આજે શીખવાની છે બહુ બધી સરસ એવી વસ્તુ બચ્ચા પાલટી. ઉદાહરણ 4.8 છે પણ ઘણી નવી વસ્તુ આપણે એમાંથી શીખવા જેવી છે. તો ચાલો શરૂ કરીએ. જો રકમમાં ધ્યાન આપજો શું કીધું છે. રકમ તમારી સામે છે, ટેક્સ્ટ બુક હશે તો ટેક્સ્ટ બુકમાં, બાકી સ્ક્રીન ઉપર. જો એક પર્વતારોહક જમીનથી 490 મીટર ઊંચે પર્વતની ધાર ઉપર ઉભેલો છે. પર્વતારોહ એટલે ખબર છે જે પર્વત ચડતો હોય. ધારો કે આ છે ગઢ ગિરનાર બચ્ચા પાલટી છે, બરાબર. તો ગિરનાર ઉપર બચ્ચા પાલટી કોઈ એક વ્યક્તિ ચડેલો છે કે જેની હાઈટ સમજો કે આપણે ધાર ઉપરની વાતો કરીએ તો સમજો કે તે જમીનથી કેટલી છે 490 મીટર. ત્યાંથી તે એક પથ્થરને બચ્ચા પાલટી ક્ષમક્ષિતિજ દિશામાં 15 મીટર પ્રતિ સેકન્ડના પ્રારંભિક વેગથી ફેંકે છે. ક્ષમક્ષિતિજ દિશા એટલે ખબર પડે ને, આને કહેવાય ક્ષમક્ષિતિજ દિશા, આને કહેવાય શિરોલંબ દિશા. જે ભાઈ ક્ષમક્ષિતિજ દિશામાં કોઈ પથ્થરને ફેંકે છે, જ્યારે તે પથ્થરને ફેંકે છે ત્યારે તેની ઝડપ થાય છે 15 મીટર પર સેકન્ડ. કોની? પથ્થરની. તો ભાઈ ક્ષમક્ષિતિજ ડિરેક્શનની અંદર પથ્થર ફેંકે છે ત્યાંથી. તો ક્ષમક્ષિતિજ ડિરેક્શનની અંદર જ્યારે પથ્થર ફેંકે આપણે ખબર છે કે પથ્થર કેમ સીધો આમને આમ ચાલ્યો નહીં જાય. પથ્થર થોડાક ટાઈમ પછી આ ટાઈપની ગતિ કરીને નીચે પડશે, આ ટાઈપની ગતિ કરશે. આપણે દરેકે આ વસ્તુ જોયેલી હશે, અનુભવેલી હશે, અમુકે તો કરેલી પણ હશે, બરાબર. આપણે અગાસી ઉપરથી પણ તમે આ ધંધા કરી શકો છો. અગાસી ઉપરથી કોઈ એક પથ્થરને ધ્યાન રાખો નીચે કોઈ હોય નહીં, બરાબર, નિરાતે કોઈ પથ્થરને તમે આમ ફેંકો તો કે ત્યાં ને ત્યાં નહીં પડી જાય કે આમને આમ દૂર ને દૂર ચાલશે નહીં. તે બચ્ચા પાલટી ધીમે ધીમે આ ડિરેક્શનની અંદર ગતિ કરશે, બરાબર. મતલબ થોડો કેવો આગળ પણ જશે, થોડો કેવો નીચે પણ જશે, થોડો કેવો આગળ પણ જશે, થોડો કેવો નીચે પણ જશે. મતલબ એ ગતિ ક્ષમક્ષિતિજમાં પણ થશે અને તે નીચે તરફની પણ થવાની છે. તેવી ગતિ થવાની છે. હવાના અવરોધને આપણે અવગણવાનું છે. કેટલા સમયમાં તે જમીન ઉપર પડશે? પહેલું પ્રશ્ન તમને એ પૂછેલું છે, અહીંયાથી અહીંયા પહોંચવા માટે કેટલો સમય લાગશે. અને બીજી વસ્તુ પૂછેલી છે કે જમીન પર અથડાતી વખતે તેનો વેગ કેટલો હશે, બરાબર. અહીંયા તો વેગ હતો 15 નો, પણ જ્યારે તે જમીન ઉપર અથડાય થોડાક સમય પછી ત્યારે તેનો વેગ કેટલો હશે તમને ઈ પૂછેલું છે. ને g બરાબર 9.8 મીટર પ્રતિ સેકન્ડ જે ગુરુત્વ પ્રવેગ છે તે લેવાનું કીધું છે. તો ચલો શરૂઆત કરીએ. જો આ ટાઈપની વસ્તુ સમજો, રકમમાં તો કોઈને કઈ પ્રોબ્લેમ હશે નહીં. પર્વતારોહક છે, 490 મીટર હાઈટ ઉપર આવેલો છે, સરસ મજાનો આપણે ગિરનાર છે એના ઉપર છે. હવે એને લાત મારે ને અહીંયા કોઈ પથ્થરને ક્ષમક્ષિતિજ ડિરેક્શનમાં ફેંકે ત્યારે એની ઝડપ સ્ટાર્ટિંગની 15 મીટર પર સેકન્ડ છે. આ રેડ એરો શું બતાવે છે? એની ડિરેક્શન જે છે ક્ષમક્ષિતિજમાં. પણ આમને આમ નહીં જાય, તે થોડાક ટાઈમ પછી તે ત્યાંથી નીચે પડવાનો છે, બરાબર. ચાલો તો ધારો કે પર્વતારોહક t બરાબર 0 સેકન્ડ. t બરાબર 0 સેકન્ડ એટલે આપણે ખબર છે શરૂઆતના ટાઈમે, શરૂઆતના સમયે પથ્થરને ફેંકે છે. જે પથ્થરને ફેંકે છે ત્યારે ટાઈમ છે ધારો કે t બરાબર 0 સેકન્ડ. તેના પ્રારંભિક સ્થાનને આપણે 0 0 તરીકે લઈ લઈએ બચ્ચા પાલટી. આ વસ્તુ ખાસ સમજજો. પ્રારંભિક સ્થાનને 0 0, આ જે સ્થાન છે ને અહીંયા જ આપણે x અક્ષ અને y અક્ષ આપણે જો આમ લઈ લઈએ છે. અરે આ માર્કરનું તો આયુષ્ય પૂરું થઈ ગયું. ચાલો બીજી માર્કર લઈએ. આ ટાઈપનું બચ્ચા પાલટી અહીંયા જ આપણે આ રીતનું x અક્ષ અને y અક્ષ લઈ લઈએ છીએ. આ એનું લઈ લઈએ છીએ આપણે ઉગમ બિંદુ 0 0. મતલબ તે 0 0 થી પથ્થરને ફેંકે છે, બરાબર. આ પથ્થર જશે ક્યાં? તો કે નીચે તરફ જશે. નીચે તરફ એટલે કે ક્યાં જવાનું છે? નેગેટિવ y ની અંદર જશે. નીચે તરફ જશે ને, અહીંયાથી નીચે તરફ આવ્યું નેગેટિવ y માં, અને થોડું કેવું બચ્ચા પાલટી પોઝિટિવ x માં પણ જશે. આ સ્થાનને આપણે 0 0 કીધું છે, બરાબર. આ આખી છે y અક્ષ, નીચે હોય નેગેટિવ y અક્ષ, ઉપર હોય પોઝિટિવ y અક્ષ. આ તરફ હોય પોઝિટિવ x, આ તરફ હોય નેગેટિવ x, બરાબર. તો પ્રારંભિક સ્થાનને આપણે અહીંયા લીધું છે 0 0. તો આ પ્રકારની ગતિ માટે આપણે કઈ વસ્તુ લખી શકીએ? આને પ્રક્ષિપ્ત ગતિ ન કહેવાય. આમ જોતા પ્રક્ષિપ્ત ગતિ જેવું લાગે પણ પ્રક્ષિપ્ત ગતિ નથી. પ્રક્ષિપ્ત ગતિની આપણે પદાર્થને હવામાં ફેંકીએ એ ટાઈપની બધી જ વસ્તુ હતી. આમ જોતા એવી જ છે, બરાબર, એવું જ છે. પણ આ પ્રકારની ગતિ માટે જો તમે વાતો કરો અહીંયા, તો જે લાસ્ટ ટાઈમ પ્રક્ષિપ્ત ગતિમાં જેમ લીધેલું હતું એવું જ અહીંયા પણ આપણે લેશું કે ભાઈ એનું પ્રારંભિક સ્થાન તો 0 છે, x 0 0. પ્રારંભિક સ્થાનનો x ઘટક 0, y ઘટક પણ 0. પછી પ્રવેગની વાત કરીએ. પ્રવેગનો x ઘટક 0. ભાઈ x ડિરેક્શનમાં તો કંઈ વેગમાં વધારો થવાનો છે નહીં, તો પ્રવેગનો x ઘટક 0 જે રીતે પ્રક્ષિપ્ત ગતિમાં હતું ને એમ જ. મતલબ અહીંયા પ્રવેગ કેટલો છે મને કહો છો? અહીંયા પ્રવેગ હોય કેટલો મને કહો છો? તો પ્રવેગ છે ભાઈ -g 9.8.
બરાબર. માઇનસ શું કામ લીધું? કેમ કે ભાઈ એની ડિરેક્શન છે સરજી નીચે તરફ, એટલે કે માઇનસ જી જે કેરેટ. તો માઇનસ જી જે કેરેટ છે, અહીંયા આપણે આઈ કેરેટ વાળું જરાય દેખાતું નથી. તો પ્રવેગનો એક્સ ઘટક 0, પ્રવેગનો y ઘટક કેટલો થશે? -9.8 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. એવી જ રીતે જો પ્રારંભિક વેગની વાત કરીએ તો પ્રારંભિક વેગ બચ્ચા પાલટી જે છે 15 મીટર પર સેકન્ડ. જો આને સદિશ સ્વરૂપમાં લખીએ, v0 ને સદિશ સ્વરૂપમાં લખીએ તો 15 i કેરેટ મીટર પ્રતિ સેકન્ડ એવું થાય. આઈ કેરેટ શું કામ લીધું? તો કે અહીંયા કીધું છે સમક્ષિતિજ ડિરેક્શનમાં, આ ડિરેક્શન પોઝિટિવ x ની થશે. મતલબ જે વેગનો જે x ઘટક છે, પ્રારંભિક વેગનો x ઘટક એ આખું 15 થશે, કેમ કે બધું જ વેગ પોઝિટિવ x માં જવાનું છે. એટલે પ્રારંભિક વેગનો x ઘટક થશે 15 મીટર પર સેકન્ડ. પ્રારંભિક વેગનો y ઘટક થશે 0, કેમ કે અહીંયા નીચે તો પથ્થરને ફેંકો નથી. પથ્થરને ફેંકો તો આગળ, પણ ગુરુત્વાકર્ષણ બળના લીધે નીચે જશે. બરાબર ને? પથ્થરને ફેંકો તો સમક્ષિતિજ ડિરેક્શનમાં, તો પ્રારંભિક વેગનો y ઘટક થવાનો છે ત્યાં 0. જમીન પર અથડાય છે ત્યારે, હવે આ બધી વસ્તુ હતી પ્રારંભિકની, આ ત્રણ વસ્તુ હતી તે પ્રારંભિક. પ્રારંભિક સ્થાન 0 0, પ્રારંભિક પ્રવેગના બે ઘટકો x ઘટક 0, y ઘટક આના ઉપરથી -9, પ્રારંભિક વેગના બે ઘટકો x ઘટક 15 આના ઉપરથી ને y ઘટક 0. બરાબર. આ બધી વસ્તુ હતી પ્રારંભિક. હવે જમીન પર અથડાય ત્યારની વાત કરીએ તો જમીન પર અથડાય ત્યારે x ઓફ t કેટલું હશે? આપણે ખબર નથી. x ઓફ t એટલે ખબર પડે ને, t સમયે એનું આ x, આ અંતર અહીંયા કેટલું કાપેલું હશે એ આપણે બચ્ચા પાલટી ખબર છે નહીં. બરાબર. તો x ઓફ t બરાબર આપણે ક્વેશ્ચન માર્ક લખી લઈએ. y ઓફ t કેટલું છે એ ખબર છે. y ઓફ t એટલે કે અહીંયા નીચે, ઉપરથી અહીંયા નીચે કેટલું પડેલું છે, y ની ડિરેક્શન. x માં થતું સ્થાનાંતર, જો x માં પહેલા અહીંયા હતું એના બદલે હવે ધારો કે અહીંયા પહોંચી ગયું છે આમાં ક્યાંક, તો એ ખબર છે. મતલબ નથી ખબર, x ઓફ t નથી ખબર, y માં થતું સ્થાનાંતર ખબર છે ભાઈ. પહેલા હતું અહીંયા હવે પહોંચી ગયું અહીંયા. મતલબ આ જે ડિરેક્શન, આ એટલું જે છે y ઓફ t, અને કહી દઈએ y ઓફ t, એ લોકોએ રકમમાં આપી દીધું છે. આ છે 490, પણ નીચે તરફ છે તો આપણે શું લખીએ છીએ? -490 મીટર. જે રીતે પ્રવેગને માઇનસ કીધું છે એવી રીતે y ઓફ t ને પણ માઇનસ લેશું. x ઓફ t એટલે કે આ કે જે ખબર નથી, y ઓફ t એટલે કે -490. અહીંયા હતું ત્યારે તેના યામ હતા ઉગમ બિંદુ આગળ x0 y0. અહીંયા એના યામ ક્યાં થઈ ગયા બચ્ચા પાલટી? x યામ થઈ ગયું છે x ઓફ t, y યામ થઈ ગયું છે y ઓફ t. આ ખબર પડે ને, એના યામ કહેવાય બચ્ચા પાલટી, આ પોઈન્ટ આગળના યામ. તો x ઓફ t કેટલું છે ખબર નથી, y ઓફ t કેટલું છે તો કે સર એ છે -490. બરાબર. શોધવાનું આપણે બે વસ્તુ શોધવાની છે. કઈ બે વસ્તુ શોધવાની છે? એક તો બચ્ચા પાલટી નીચે અથડાય, અહીંયા પહોંચે ત્યારે લાગતો સમય કેટલો છે એ, અને નીચે અથડાય ત્યારે એનો વેગ કેટલો છે ને એ. બે વસ્તુ શોધવાની છે. દરેક વસ્તુ ક્રિસ્ટલ ક્લિયર હશે મગજમાં અને આશા છે. તો ચાલો બે વસ્તુ કેવી રીતે શોધીએ. બચ્ચા પાલટી નીચે તરફ જ હશે તો પદાર્થ બચ્ચા પાલટી પદાર્થની y અક્ષની જે ડિરેક્શન છે જે નીચે તરફ જાય છે તે અચળ પ્રવેગી ગતિ આમ જોતા તો કહેવાય, કેમ કે પ્રવેગ છે 9.8 જેટલો ત્યાં અચળ છે. પ્રવેગ બચ્ચા પાલટી નીચે તરફ 9.8 જેટલો અચળ છે. ને અચળ પ્રવેગી ગતિને જો સમીકરણ લગાડવા હોય તો તમને પહેલા તો સમીકરણ યાદ હોવા જોઈએ. યાદ કરો. પહેલું હતું v બરાબર v0 પ્લસ at, બીજું હતું સ્થાનાંતર બરાબર d બરાબર x ના સ્વરૂપમાં લખીએ તો આમ x બરાબર ઓલું યાદ કરો x0 પ્લસ v0t પ્લસ હાફ at સ્ક્વેર યાદ આવે. અને ત્રીજું હતું v સ્ક્વેર માઇનસ v0 સ્ક્વેર બરાબર 2ad અથવા તો 2ax કોઈ પણ. આ ત્રણ સમીકરણોમાંથી સમય શોધવાનું છે. તો એનો મતલબ એમ કે સર સમય શોધવાનું છે તો આના ઉપર તો મારી દેવાની ચોકડી, આ તો નો જાય કેમ કે આમાં તો કંઈ સમય દેખાતો જ નથી, તો સમય આના ઉપરથી શોધવો કેમ? આને મારી દેવાની ચોકડી. પહેલા સમીકરણમાં સમય દેખાય છે, ઓકે, પહેલામાં સમય દેખાય છે, પણ આ છે v એટલે કે ફાઇનલ વેગ. આ v0 એટલે કે પ્રારંભિક વેગ. પ્રારંભિક વેગ તો ખબર છે, પણ અહીંયા પહોંચે ત્યારે તેનો વેગ કેટલો છે એ ખબર નથી. તો આ જ ખબર ન હોય તો આપણે t શોધી શકશું નહીં. તો આના ઉપર મારી દઈએ ચોકડી. તો એક જ ઓપ્શન રહ્યો લગાડવાનું, આ બીજું સમીકરણ એ જ લગાડવું પડશે. બરાબર. તો કયું સમીકરણ લગાડે છે અચળ પ્રવેગી ગતિનું? બીજું સમીકરણ હતું ને y ના સ્વરૂપમાં, કેમ કે યાર y ડિરેક્શનમાં નીચે ગયો ને, એટલે y ના સ્વરૂપમાં જો લખીએ તો y બરાબર y0 પ્લસ v0 yt પ્લસ 1/2 ayt સ્ક્વેર. અમુકને એમ કે સર x ના સ્વરૂપમાં લખીએ તો શું વાંધો આવે? લખી શકો, x ના સ્વરૂપમાં લખી શકો, પણ આપણે બચ્ચા પાલટી y ઓફ t આપેલું છે જો -490. આ x કેટલું છે એ તો આપણે ખબર નથી,
બરાબર. આ તો y ની કિંમત આપણે જો અહીંયા 490 આપણે લખી લીધું. જો y ની કિંમત 490 લખી શક્યા. x હોત તો એ તો આપણે ખબર નથી એટલે y સ્વરૂપમાં લખ્યું. બાકી x ના સ્વરૂપમાં બી ચાલે. તો y બરાબર y0 એટલે કે એનું પ્રારંભિક સ્થાન તે કેટલું છે? પ્રારંભિક સ્થાન તો યાર બંને આપણે 0 0 જ લઈ ગયેલ છે. પ્રારંભિક સ્થાન 0. v0 y into t બરાબર. સમીકરણ જો આવું છે. અહીંયા શું હતું? v0. તો v0 પછી y નું છે તો v0 પછી y નો ઘટક. y નો ઘટક કેટલો છે બચ્ચા પાલટી? 0. ટાઈમ તો શોધવાનું છે t એમને 1/2. પ્રવેગનો y ઘટક કેટલો છે? તો કે સર -9.8. તો પ્રવેગનો y ઘટક -9.8 t સ્ક્વેર એમનું એમ. તો આ 0 તો લખવાની જરૂર છે એની. 0 ગુણાકારમાં t એટલે પણ 0 એ પણ નીકળી જશે. તો -490 બરાબર -1/2 9.8. આ માઇનસ ને આગળ બોલાવી લીધા. 9.8 ગુણાકારમાં t સ્ક્વેર. 9.8 ના છેદમાં 2 એટલે બચ્ચા પાલ 98 ના છેદમાં 2 એટલે 49. એટલે કે આ થઈ જશે 4.9. તો t સ્ક્વેર ના સૂત્રનો કરતા બનાવીએ તો t સ્ક્વેર બરાબર થશે 490 ના છેદમાં 4.9 એટલે જવાબ આવશે 100. તો t સ્ક્વેર બરાબર બચ્ચા પાલટી 100 આવે તો t બરાબર શું થશે? 10 સેકન્ડ. સરળ પ્લસ ઓર માઇનસ 10 નો થાય. હા, વર્ગમૂળ લઈએ એટલે ખબર ને પ્લસ ઓર માઇનસ લખીએ છીએ. તો પ્લસ ઓર માઇનસ 10 સેકન્ડ કાં તો 10 સેકન્ડ અથવા તો -10 સેકન્ડ. પણ આપણે દરેકને ખબર છે સમય ક્યારે ઋણ હોય નહીં. બરાબર. જો વધુ ડિટેલમાં લખવું હોય તો આ ટાઈપની જો વસ્તુ અમુકને થતી હોય કે ભાઈ સરજી આ સીધું 10 કેમ કર્યું? તો ના ભાઈ, તમારી વાત સાચી છે. t સ્ક્વેર બરાબર 100 છે તો તમે આમ લખી શકો ભાઈ t સ્ક્વેર બરાબર 100. તો t બરાબર આનું વર્ગમૂળ લઈએ તો પ્લસ ઓર માઇનસ 10 આવે પણ સમય ક્યારે ઋણ ના હોય. t ઋણ ન હોવાથી શું લખી શકાશે બચ્ચા પાલ? t બરાબર 10 સેકન્ડ પોઝિટિવ. જ્યારે પથ્થર અહીંયાથી નીચે પહોંચશે તે લાગતો સમય હશે 10 સેકન્ડ. કેટલી સેકન્ડ? 10 સેકન્ડ. બીજી વસ્તુ આપણે પૂછેલી છે એ છે સર અંતિમ ઝડપ કેટલી? જ્યારે પદાર્થ નીચે પહોંચી જાય, અહીંયા પહોંચી જાય ત્યારે ઝડપ કેટલી? તો એના માટેના સમીકરણો q લગાડાય. પેલું હાલે અંતિમ ઝડપ જ શોધવાની છે. હા, પ્રારંભિક ઝડપ ખબર છે, એ પણ ખબર છે અને t પણ ખબર છે. t તો હવે શોધી તો પેલું જ લગાડી દઈએ. બરાબર. હવે v બરાબર v0 + at પરથી વેગના ઘટકો, વેગના બે ઘટકો હોય, x ઘટક y ઘટક. જે રીતે પ્રારંભિક વેગના બે ઘટકો હતા ને કહીએ હા x ઘટક અને y ઘટક. તો પહેલા x ઘટક શોધી લઈએ વેગનો, પછી વેગનો y ઘટક શોધશું ને એના ઉપરથી આપણે કુલ વેગ શોધશું. બરાબર. તો વેગનો x ઘટક તો v બરાબર v0 + at. વેગનો x ઘટક અંતિમ વેગનો x ઘટક v0 નો x ઘટક પ્લસ પ્રવેગનો x ઘટક t. તો t માં તો કઈ ઘટકો હોવાના છે ને. ઓકે સર, ડન છે સર. તો vx બરાબર v0 x + 15 x ડિરેક્શન ની અંદર પ્રારંભિક વેગ હતો 15 પ્લસ 0 x બચ્ચા પાલટી 0 છે. શું કામે? પ્રવેગ બચ્ચા પાલટી જે કંઈ છે આખે આખું નીચેની તરફ જ છે એટલે પ્રવેગનો x ઘટક તો છે 0. ટાઈમ બચ્ચા પાલટી કંઈ 10 લખશું પણ ફરક નહીં પડે. 10 ગુણાકારમાં 0 0 થશે. એક vx આવશે 15 મીટર પર સેકન્ડ. એવી જ રીતે vy શોધીએ બચ્ચા પાલટી. તો vy બરાબર v0y + ayt થશે. તો v0y તો બચ્ચા પાલટી 0 કેમ કે જે કંઈ ઝડપ છે પ્રારંભિક ઝડપ છે બધી પોઝિટિવ x માં છે. આપણે અહીંયા લખેલું છે v0x 15 છે પણ v0y 0 છે. તો 0 પ્લસ પ્રવેગનો y ઘટક છે 9.8 ગુણાકારમાં t છે 10. આ થશે -98. આ માઇનસ નિશાની શું બતાવે છે? આપણે ખબર છે વેગ સદિશ ભૌતિક રાશિ છે. માઇનસ નિશાની એની ડિરેક્શન બતાવે છે. માઇનસ બતાવે છે કે વેગનો y ઘટક નીચે તરફ છે. થોડુંક એવું આકૃતિમાં ધ્યાન આપો જો શું કહેવા માંગે છે. કંઈક આવું કહેવા માંગે છે બચ્ચા પાલટી. વેગનો જે x ઘટક છે એ છે 15. બરાબર. અહીંયા જે અંતિમ વેગનો x ઘટક છે તે 15 છે. આ ડિરેક્શનની અંદર વેગનો x ઘટક છે. વેગનો y ઘટક -98 મતલબ કે આ ડિરેક્શનમાં નીચે તરફ છે. નીચે તરફ એ છે -98 એટલે મતલબ શું છે? નીચે તરફ 98 ની ઝડપ. બરાબર. તો આના ઉપરથી આપણે શીખી ગયા છે ટોટલ ઝડપ જે છે ફાઇનલ એનો x ઘટક અને y ઘટક હોય તો ટોટલ કેમ થાય ખબર? શીખી ગયા છે √ બંને ઘટકોનો વર્ગોનો સરવાળો. તો √ બચ્ચા પાલટી બંને ઘટકોનો વર્ગોનો સરવાળો કરીએ vx² + vy². જો યાદ ન આવે તો અહીંયા આકૃતિ પણ છે. અહીંયા સબાચકો લગાડેલું છે. બરાબર. આ થઈ ગયો છે એનો x ઘટક, આ થઈ ગયો છે y ઘટક. અહીંયાથી આને સમાંતર રેખા, અહીંયાથી ઉપરને સમાંતર રેખા, અહીંયાથી એક વિકર્ણ ડ્રો કરી હશે ફાઇનલ v.
એ હશે ફાઇનલ v. તો એને પાયથાગોરસ લગાડો તો આ v એટલે બનવાનો છે કર્ણ. તો કર્ણનો વર્ગ બરાબર બંને બાજુનો વર્ગોનો સરવાળો vx નો વર્ગ પ્લસ vy નો સ્ક્વેર. કર્ણનો વર્ગ બરાબર, તો કર્ણ બરાબર બધી જ વસ્તુ રૂટમાં લખીએ તો vx સ્ક્વેર કરશો એટલે કે 15 નો વર્ગ પ્લસ માઇનસ 98 નો વર્ગ, 15 નો વર્ગ 225 માઇનસ 98 વર્ગ કેલ્ક્યુલેટરમાં કરજો 9604 આવશે. બંનેનો સરવાળો સમથિંગ એટલો આવશે ને રૂટ સમથિંગ એટલો આવશે, વિચ ઇઝ ઓલમોસ્ટ ઇક્વલ ટુ તમે લખી શકશો 99 મીટર પ્રતિ સેકન્ડ. અહીંયા ટેક્સ્ટબુક પ્રમાણે દાખલો થશે પૂરો. વેગ બચ્ચા પાલટી કેટલો આવી ગયો છે? લગભગ 99 મીટર પ્રતિ સેકન્ડ. પણ બચ્ચા પાલટી થોડુંક એવું પીએચડી કરવાની ટ્રાય કરીએ, કેમ કે વેગ છે તો વેગ તો સદિશ ભૌતિક રાશિ છે, જેનો મતલબ સદિશ એટલે કે મૂલ્ય અને દિશા બંને હોય. આ તો ખાલી શું કીધું? મૂલ્ય. ડિરેક્શન કઈ હશે? શોધી શકાશે? તો કે હા સર અમને આવડે છે. એટલે જો મેં એક્સ્ટ્રા કરીને ડિરેક્શન શોધેલી છે, એક્સ્ટ્રા. બરાબર, ખાલી સમજવા માટે. ટેક્સ્ટબુક પ્રમાણે અહીંયા સુધી જ લખવાનું છે, દાખલામાં આગળ કરવાની જરૂર છે નહીં. તો એક્સ્ટ્રા કરીને જો ડિરેક્શન શોધીએ બચ્ચા પાલટી, તો અહીંયા આપણે એંગલ કહી દઈએ છીએ થીટા. બરાબર, જે સમક્ષિતિજ સાથે બનતો એંગલ જો થીટા આપણે કહીએ તો આપણે શીખી ગયા છે ડિરેક્શન માટે tan થીટા બરાબર vy upon vx. ખબર છે tan થીટા એટલે કે શું થશે? સામેની બાજુના છેદમાં પાસેની બાજુ. તો tan થીટા અહીંયા છે, સામેની બાજુ એટલે કે આ થશે, આ એટલે કે vy જ કહેવાય, છેદમાં પાસેની બાજુ એટલે કે આ vx થઈ ગયું. તો tan થીટા બરાબર અહીંયા જોવાનું આ ત્રિકોણમાં સામેની બાજુ એટલે કે vy, પાસેની બાજુ એટલે કે vx, vy ના છેદમાં vx. vy કેટલું છે ભાઈ? vy છે 98 એના છેદમાં vx એટલે કે 15. 98 ના છેદમાં 15 એટલે કે 6.533. આ tan થીટા બરાબર એટલું છે. tan થીટા બરાબર એટલું છે. તો થીટા બરાબર શું થશે? tan ઇનવર્સ થશે. શું થશે? tan ઇનવર્સ. થીટા બરાબર બચ્ચા પલટી જશે, થવાનું છે tan ઇનવર્સ 6.533. હવે જોવાનું બચ્ચા પાર્ટી નેચરલ ટેન્જેન્ટની અંદર કે થીટાનું મૂલ્ય 6.53 ક્યારે બને. તો નેચરલ ટેન્જેન્ટ બચ્ચા પાર્ટી ધારો કે આ ટાઈપનું તમારી સામે હશે, જોવાનું જવાબ 6.53 જોવાનો છે. તો આ તો બધું જે 3 માં છે, તો 0 પોઈન્ટમાં ચાલુ છે. આ સાઈડ તો બધું 0 પોઈન્ટમાં ચાલુ છે. પાછળ જઈએ બચ્ચા પાર્ટી તો જે આ બધું 1 1 1 1 2 3 ઓકે આમાં ક્યાંક આવી ગયું. બરાબર, આ છે કેટલું? 6.31 આપણે 6.53 જોતું છે, તો લગભગ આમાં ક્યાંક થઈ જાય. જો 53 50 બરાબર, લગભગ અંદાજે આવી જાય છે 81 પોઈન્ટ. અહીંયા જાવ આને પકડીને આગળ ઉપર જાય, આ છે 0.3 ડિગ્રી. બરાબર, તો વિચ ઇઝ ઓલમોસ્ટ ઇક્વલ ટુ 81.3 અથવા 81.4 એવું ઓલમોસ્ટ કરી નાખવાનું, એટલે આપણો જવાબ ખોટો પડે નહીં. લગભગ 81 ની આજુબાજુ. ચાલો ને સાવ એકદમ આપણે અંદાજો લગાડી દઈએ, લગભગ 81 ડિગ્રીની આજુબાજુ. ક્લિયર છે? તમામ વસ્તુ વ્યવસ્થિત બચ્ચા પાછી સ્ક્રીનશોટ લઈ લેજો. જો દરેક વસ્તુ સમજાઈ ગઈ હોય તો ખબર છે ને શું કરવાનું છે? દરેક ફ્રેન્ડ સર્કલ સાથે આ વસ્તુને શેર કરી દેવાની છે, એમાં કોઈને ચૂકવાનું છે નહીં. થેન્ક યુ બચ્ચા પાર્ટી, થેન્ક યુ સો મચ. કીપ લર્નિંગ, કીપ શેરિંગ. અને જો કોઈ જગ્યાએ પ્રોબ્લેમ જેવું હોય તો તમારું જે ચેનલ છે કમેન્ટ કરીને ઇન્ફોર્મ કરી દેજો, એનું સોલ્યુશન મળી જશે.